આપણે ચિલ્લા ઉતારી લઈએ. હા, તવી સરસ ગરમ થઈ ગઈ છે. સ્પ્રેડ કરતા બહુ આમ વધારે ગરમ ન થઈ જાય એટલે આપણે નીચે ઉતારીને કરીએ છીએ. ને તો તરત કુક થવા માંડશે ને તો પછી મને જેવા જોઈએ છે એવા નહીં થાય. બહુ મે પાતળા નથી ઉતાર્યા. થોડોક ચપટી પેરી પેરી મસાલો નાખો છો અને બહુ લાલ નથી કરવાના, કારણ કે સોફ્ટ જ રાખવા છે, કારણ કે આપણે અંદર વચ્ચે સ્ટફ કરવું છે. હા, તો આ થઈ ગયો છે. જો લાલ બહુ નથી કર્યો પણ કુક થઈ ગયો છે. હા, આ જ રીતે બીજો એક ઉતારી લઈશું. હવે આ ચિલ્લાને ચોપિંગ બોર્ડ પર લઈ લેશું. સેન્ટર સુધી આટલો કટ આપીશું, કેમ જે ટ્રાયંગલ ફોલ્ડ કરીને ફ્રેન્કી ને બધું બને છે એવી રીતે. બીન્સ છે એ મૂકીશું. પનીર મૂકીશું. આ કુક સાલ્સા છે એ લગાડીશું. ચીઝની સ્લાઈસ મૂકી છે ફોલ્ડ કરીને. એ જ રીતે આપણે આ બીજો તૈયાર કરી લઈશું. તેલ કે બટર તમે કાંઈ પણ મૂકી શકો, થોડું મૂકીશું. તમારે એમને જ આમ જ સર્વ કરવા હોય તો બી તમે કરી શકો છો. આ પેન ફ્રાય પાછા ના કરવા હોય તો પણ ચાલે. આપણે ફરીથી જે પેન ઉપર ફ્રાય કરી રહ્યા છે થોડા ક્રિસ્પી કરીશું. હા, થોડા. ને જે ચીઝ નાખ્યું છે ને એ થોડું મેલ્ટ થશે એટલે ચીઝ વાળો ભાગ છે નીચે લીધો છે. મેક્સિકનમાં બરીટો રેપ આજકાલ આ રીતે સર્વ થતા હોય છે તો આપણે ચિલ્લા કરી કાઢે. બંને બાજુથી સરસ ક્રિસ્પી થઈ ગયા છે, હવે સીધા સર્વ કરી દઈએ. હા, હોટ સોસ છે. થોડો પેરી પેરી મસાલો. સાલસાનો એક ડોલો. તો તૈયાર છે સ્ટફ મૂંગ દાલ ચિલ્લા. યસ, કલ્પનાબેન ખરેખર આ રેસિપી મને બહુ જ ગમી છે એટલે હું ઘરે જઈને ચોક્કસથી ટ્રાય કરવાની છું. આપણા વ્યુઅર્સને પણ કહી દે જરૂરથી બનાવજો. યસ, તો ચલો હવે ફટાફટ જે ઇનોવેટિવ ચિલ્લા રસોડે બન્યા છે એની રીત લખી લો.